નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે હું તમને ખીર બનાવતા શીખવાડીશ. તો ખીરમાં આપણને જોશે 1 વાટકી ચોખા, જે મેં કલાક પહેલા પલાળી દીધા છે, 500 મિલી દૂધ, 2 ચમચી ઘી, બદામ, કાજુ, દ્રાક્ષ, ઇલાયચી પાવડર, 1 વાટકી ખાંડ. તો ચાલો આજે આપણે ખીર બનાવીએ. તો ગેસ પર એક કડાઈ મૂકી ગેસ શરૂ કરી તેમાં આપણે દૂધ નાખીશું. અને બરાબર હલાવતા રહીશું. દૂધ ગરમ થાય ત્યાં સુધી હલાવતું રહેવું. આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ભાત નાખી દઈશું. અને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે 1 વાટકી ખાંડ નાખી દઈશું અને બરાબર હલાવતું રહેવું. આ રીતે હલાવતું રહેવું. જ્યાં સુધી દૂધ ઘાટું ન થાય ત્યાં સુધી હલાવતું રહેવું. હવે આપણે એમાં થોડુંક ઘી નાખીશું અને બાકીનું આપણે ઉપરથી નાખીશું. આપણું દૂધ ઘાટું થવા લાગ્યું છે. હવે આપણે તેમાં ઇલાયચી પાવડર નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે વધેલું ઘી ઉપરથી નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે ખીર ઘાટી થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી એક બાઉલમાં કાઢી લેશું. તો હવે આપણે ઉપરથી બદામ, કાજુ અને દ્રાક્ષ નાખી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી ખીર.